हेलो एवरीवन, आई स्नेहा मराठे, असिस्टेंट प्रोफेसर पीजी डिपार्टमेंट ऑफ लॉ एसपी यूनिवर्सिटी। आई वेलकम माय स्टूडेंट फॉर द लेक्चर ऑन द सब्जेक्ट ऑफ कॉन्स्टिट्यूशनल लॉ पार्ट टू। टुडे आई विल बी कवरिंग टॉपिक फ्रॉम यूनिट 5, दैट इज अमेंडमेंट टू कॉन्स्टिट्यूशन अंडर आर्टिकल 368 एंड द कंसेप्ट ऑफ बेसिक स्ट्रक्चर डॉक्ट्रिन। स्टार्टिंग विथ व्हाट इज अमेंडमेंट, the amendment is whatever has been already established and decided in part of constitution to changing that. So the provision of amendment of the constitution has been inserted with the view to overcome the difficulties which may encounter in the future in the working of the constitution. Now as we know that our constitution has been already made like 70 to 75 years ago. So now, when the framers of constitution, they have framed constitution, that time they have thought that in the future time it may required, because the law is a dynamic subject, so it changes with the need of the society. So it may require to change the law, to change the constitution with the need of the society. And that is why in itself in constitution under article 368, the framers of the constitution have inserted the procedure how we can amend the constitution. So the provision make it more easy and more easy to change. Maker of constitution does not want to make the constitution so rigid so that it can become hurdlesome to the growth of the people. So that is why it should be flexible, but not very flexible so that each and every ruling party will come and they change the constitution and it will become difficult to have even the fundamental rights of the citizens. So they have made our constitution, they have provided the procedure how to change the constitution, but they have made it very clear that after following all the procedure only we can amend the constitution. Now there are basic three ways by which we can amend the constitution. Amendment first type is, it is done by the simple majority. It means that as we know how the law get passed, in any of the house the bill get introduced, it will get passed through both the houses and ultimately it will get assent, the signature of president, and then the bill will get converted to the act. Similar to that, the amendment is also get introduced in form of bill in either of the houses, then it will get passed. So in a first type, when we are discussing that, it will get passed through the simple majority. So max in any of the house, as per the number of the member present and voting, if the majority will get achieved, say example if 100 people are present and voting, if the 51 member is giving vote, in that case it in positive means like majority it will become and it will get passed. Now they have been given the specific articles as Article 5, Article 169, Article 239A. This can be passed by the simple majority. And in the terms of topic, if we say, then the amendment related to the citizenship, changes in name and border of the state, changes in quorum, means the minimum number present in the houses, opening of the legislative houses, rules and procedure of the parliament, these are the basic and simple things which can get passed through the simple majority. Now there are further two parts. The second type is special majority as specified. The simple majority is done simply, which is not included in Article 368. Now in Article 368, which established procedure to amend the constitution, it has been given under Article 368, in which the amendment will get passed by the special majority. Now when we are talking about special majority, it will get justified by majority shall not be less than 2/3 of the members present and voting, and
आफ्टर दिस ऑल्सो द मेजॉरिटी ऑफ टोटल मेंबरशिप ऑफ ईच हाउसेस इज रिक्वायर्ड. सो देर आर टू कंडीशन. से फॉर एग्जाम्पल आउट ऑफ 545 मेंबर्स इफ 450 मेंबर्स आर प्रेजेंट देन आउट ऑफ 450 द टू थर्ड विल बी 300. सो इफ द 300 पीपल हैव वोटेड इन फेवर इन दैट केस दैट bill will get passed because the two-third members that criteria will get fulfilled. And secondly, total number of members are 545. So even the half of the members, the amount 300, that is more than half of the members of that particular house, that is around 270, and that's why that amendment will get passed. But if the less number of people are present in the house, in that case the two-third if the two-third number present and voting become 250, in that case the second criteria, the majority of the total membership of each houses, at least the 50% shall be there, that will not fulfill, and in that case amendment will not happen. So in special majority, two conditions must get fulfilled. First is two-third member of the house shall vote in favor, present and voting shall be two-third, plus a minimum 50% the total number of that two-third must be minimum more than 50% of total number of that members of that particular house. So this type of amendment is considered as a special majority, and it is little difficult to attain, and that is why amendment related to the fundamental rights, directive principles and all other provisions which are not covered into first criteria or the third criteria, which will get covered under the second criteria. The third type of amendment is done by the special majority plus ratification by state. In this criteria, majorly all the aspects which are related to the state, they will get covered under this. Means that any subject or any aspect which have this relation with their individual state, in that case, after following special majority wala criteria, they also have to follow the half of the legislative assembly. It must get ratified by half of the members of the legislative assembly of the whatever state they would like to pass that particular amendment. Now in this criteria, which article can get amended as per the procedure, three type. Those are election of president under Article 54-55, extent of executive power and union state, article dealing with judiciary, Supreme Court, High Court, etc. will get covered under this. Distribution of legislative power between state and center, any of the subject included in Schedule 7. Then representation of the state in parliament under Schedule 7 and Article 368 itself, means power of constitution to amend constitution, that is also given under the third type of amendment category. એટલે આપણે જે જોયું શોર્ટમાં કે અમેન્ડમેન્ટ કઈ રીતે થઈ શકે છે, ત્રણ રીતે થઈ શકે છે. પહેલું સિમ્પલ મેજોરિટી, એટલે જેટલા પણ મેમ્બર સભ્ય પ્રેઝન્ટ હોય એની જો મેજોરિટી થઈ જાય તો એ સિમ્પલી પાસ થઈ શકે છે. એમાં જે બેઝિક ક્રાઇટેરિયા આપ્યા છે કે જે સિટીઝન રિલેટેડ ના આર્ટિકલ્સ એમાં સમાવેશ થાય છે, અને આર્ટિકલ 169, પછી જે ઓપનિંગ ઓફ ન્યૂ લેજિસ્લેટિવ કાઉન્સિલ અને નેમ ઓફ ચેન્જ એન્ડ બોર્ડર ચેન્જ જે સ્ટેટના કરવાના હોય છે એના રિલેટેડના જે મુદ્દા હોય છે એના વિશેનું જો અમેન્ડમેન્ટ લેવાનું હોય તો એ આપણે સિમ્પલ મેજોરિટીથી લઈ શકીએ છીએ. સેકન્ડ જે છે સ્પેશિયલ મેજોરિટી, એની કેસની અંદર સ્પેશિયલ મેજોરિટીમાં ટુ થર્ડ ઓફ મેમ્બર્સ એટલે જેટલા પણ
લોકસભા કે રાજ્યસભામાં મેમ્બર અવેલેબલ હોય, જો ટોટલ એની જે સભ્યની સંખ્યા છે એ 545 હોય, એમાંથી જો 450 વ્યક્તિઓ પ્રેઝન્ટ હોય તો એનું 2/3 થાય 300. હવે જો 300 માણસો પ્રેઝન્ટ હોય અને વોટિંગ એના ફેવરમાં કરે તો એ 2/3 મેજોરિટી થઈ કહેવાય. અને જોડે જોડે એવું પણ જોવાનું, જે ટોટલ મેમ્બરશીપ એની જે 545 એના હાફ કરતા એટલે 270-72 કરતા વધારે હોવું જોઈએ, જે 2/3 થાય. એવું નહીં કે બહુ ઓછી સંખ્યા હોય એટલે ઓછા જણો હાજર હોય અને એ અમેન્ડમેન્ટ પાસ થઈ જાય, એવું પણ ન થવું જોઈએ. આ જે સેકન્ડ કેટેગરી છે જે સ્પેશિયલ મેજોરિટીથી થાય છે, એની અંદર પણ સ્પેસિફિક આપેલા છે કે કયા કયા જેમ ફંડામેન્ટલ રાઇટ, ડાયરેક્ટિવ પ્રિન્સિપલ, આ બધા રિલેટેડના જે પણ અમેન્ડમેન્ટ હોય એ આના અંડરમાં થઈ શકે છે. જે થર્ડ કેટેગરી છે એ સ્પેશિયલ મેજોરિટીની જોડે જોડે રેટિફિકેશન બાય સ્ટેટ પણ થવું જોઈએ. એટલે જે પણ સ્ટેટના આપણી સ્ટેટ પાસેથી પણ અમુક જેવા મુદ્દાઓ આર્ટિકલ્સ એવા હોય છે કે જેનું રિલેશન સ્ટેટ જોડે પણ હોય, એના સંદર્ભમાં સ્ટેટ પાસેથી પણ રેટિફિકેશન લેવું પડે છે. એવા કેસમાં ફક્ત લોકસભા ને રાજ્યસભા નહીં પણ એનું જે 2/3 મેજોરિટી અને મેમ્બરશીપ એ બધા ક્રાઇટેરિયા ફૂલફિલ થઈ જાય સ્પેશિયલ મેજોરિટી વાળા, એના પછીથી ઇન્ડિવિજ્યુઅલ સ્ટેટના પણ જે વિધાનસભા હોય છે એના પણ 50% હાફ ઓફ ધ મેમ્બર શેલ રેટિફાઈ, એટલે એ કન્ફર્મ કરે તો જ અમેન્ડમેન્ટ પાસ થાય છે. આ થયું પ્રોસીજર ઓફ ધ અમેન્ડમેન્ટ. એ જનરલી જેવી રીતે કોઈપણ કે લો પાસ થાય એવી રીતે જ બિલ પ્રોડ્યુસ થાય છે. એના પછી જે આપણે કીધું સ્પેશિયલ મેજોરિટી 2/3 થઈને બંને હાઉસમાંથી પાસ થઈને પછી એ પ્રેસિડેન્ટ પાસે જાય છે. એઝ સૂન એઝ પ્રેસિડેન્ટ વિલ ગીવ એસેન્ટ ટુ ઇટ, ધ બિલ વિલ ગેટ કન્વર્ટેડ એઝ અ ફોર્મ ઓફ એક્ટ અને એ અમેન્ડમેન્ટ જે કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ હોય છે એ પાસ થઈ જાય છે. હવે કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટની જે આપણે વાત કરીએ એમાં ફંડામેન્ટલ રાઇટ્સ અમેન્ડ થઈ શકાય કે નહીં, એ સૌથી પહેલી વાર વાત કેસ લો જ જોઈએ. શંકરી પ્રસાદ વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયા 1951 કેસ છે, એ વખતે આ સૌથી પહેલા ચેલેન્જ થઈ હતી. ઇન ધીસ કેસ વેલિડિટી ઓફ કોન્સ્ટિટ્યુશન, ફર્સ્ટ કોન્સ્ટિટ્યુશન અમેન્ડમેન્ટ જેમાં આર્ટિકલ 31A અને B ને ઇન્સર્ટ કર્યા હતા, એના ઉપર ક્વેશ્ચન માર્ક થયો. આ કેસમાં સુપ્રીમ કોર્ટ રિજેક્ટેડ આર્ગ્યુમેન્ટ એન્ડ સેડ ધેટ પાવર ટુ અમેન્ડ કોન્સ્ટિટ્યુશન ઇન્કલુડિંગ ફંડામેન્ટલ રાઇટ ઇઝ કન્ટેન્ડ ઇન આર્ટિકલ 368 એન્ડ ધ વર્ડ લો ઇન આર્ટિકલ 13 ઇન્કલુડ્સ ઓનલી ઓર્ડિનરી લો નોટ ધ અમેન્ડમેન્ટ્સ ટુ ઇટ. એટલે અહીંયા સુપ્રીમ કોર્ટે એવું કીધું કે કોઈપણ જે લો છે કે કોઈપણ ફંડામેન્ટલ રાઇટ્સ કોઈપણ વસ્તુનું અમેન્ડમેન્ટ આર્ટિકલ 368 થઈ શકે છે અને જે અમેન્ડેડ હોય એને લો ન કહી શકાય અંડર આર્ટિકલ 13. એના પછી જે બીજો કેસ થયો એ સજ્જનસિંહ વર્સેસ સ્ટેટ ઓફ રાજસ્થાનનો કેસ થયો 1965. એ કેસની અંદર અગેન આ કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટની વેલિડિટી ચેક કરવામાં ક્વેશ્ચનમાં આવી અને એની અંદર જે કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ થયું હતું એને પણ ક્વેશ્ચન માર્ક કરવામાં આવ્યો 1964. અહીંયા સુપ્રીમ કોર્ટ હેઝ અપ્રુવડ બાય મેજોરિટી અને એમને ફરી જે ફોલો કર્યું, શંકરી પ્રસાદનું જે જજમેન્ટ આવ્યું તો એને ફોલો કર્યું અને એમાં જસ્ટિસ ગજેન્દ્ર ગણકર હતા, એમને કહ્યું કે જો કોન્સ્ટિટ્યુશનલ મેકર્સને એવું હોત કે ફંડામેન્ટલ રાઇટ્સને અમેન્ડ ન કરી શકાય કે ચેન્જ ન કરી શકાય તો એવા સિચ્યુએશનમાં એમને એક ફંડામેન્ટલ રાઇટ્સને અલગ ક્લિયરલી લખી દીધું હોત કોન્સ્ટિટ્યુશનમાં કે દોઝ આર નોટ અમેન્ડેબલ, બટ દેટ ઇઝ નોટ ધ કેસ અને દેટ ઇઝ વાય અંડર આર્ટિકલ 368 એઝ પર ધ પ્રોસીજર લેટ ડાઉન બાય ધ અમેન્ડમેન્ટ જો આપણે ફોલો કરીએ તો કોઈપણ આર્ટિકલને આપણે અમેન્ડ કરી શકાય છે. આ બે કેસ પછીનો એક કેસ આવ્યો છે ગોલકનાથ વર્સિસ સ્ટેટ ઓફ પંજાબ 1971 કેસ છે. આ કેસમાં 17th અમેન્ડમેન્ટ જે 1964 થયું હતું એ ફરી ચેલેન્જ કરવામાં આવ્યું. આ જે 17th અમેન્ડમેન્ટ થયું એમાં ઘણા ખરા જે એક્ટ છે એને શિડ્યુલ 9માં મૂકીને એમને સિક્યોર કરવામાં આવ્યો. એમાં એમને એવું કહેવામાં આવ્યું કે જેટલા પણ એક્ટ છે જે શેડ્યુલ 9માં મૂકેલા હોય એ જ્યુડિશિયલ રિવ્યુમાં નહીં આવી શકે, એટલા લોકોને જ્યુડિશિયલ રિવ્યુથી મુક્તિ મળી જાય. અહીંયા સુપ્રીમ કોર્ટ બાય મેજોરિટી એવું ડિક્લેર કર્યું કે આ કેસમાં જે પહેલાના બંને કેસ હતા શંકરી પ્રસાદ અને સજ્જનસિંહનો કેસ એ બંને એમને ઓવરરૂલ કર્યા અને એમને કીધું પાર્લામેન્ટ હેડ નો પાવર ફ્રોમ ધ ડેટ ઓફ ધીસ ડિસિઝન, એટલે આ જ
જે દિવસે ગોલકનાથનો કેસ ડિક્લેર થયો એના પછીથી પાર્લામેન્ટને કોઈ પણ પાર્ટ થ્રીમાં એટલે જે ફંડામેન્ટલ રાઇટને ડિસ્ટર્બ કરે એવા કોઈ પણ અમેન્ડમેન્ટ લાવી શકાય નહીં, કે જેથી કરીને ફંડામેન્ટલ રાઇટ્સનું હનન થતું હોય કે એ એબ્રીડ થતા હોય એવું કોઈ પણ અમેન્ડમેન્ટ પાર્લામેન્ટ લાવી શકે નહીં એવી વાત અહીંયા એમને સ્પષ્ટ કરી. ઇવન આમાં જસ્ટિસ સુબ્બારાવે એમ પણ કહ્યું કે પાવર ટુ અમેન્ડ ધ પાર્લામેન્ટ ઇઝ નોટ ગીવન અંડર આર્ટિકલ 368. આર્ટિકલ 368ની અંદર ફક્ત પ્રોસીજર લેડ ડાઉન કરેલી છે હાઉ ટુ અમેન્ડ ધ કોન્સ્ટિટ્યુશન. એકચ્યુઅલી ધ પાવર ટુ અમેન્ડ ધ કોન્સ્ટિટ્યુશન ઇઝ ગીવન અંડર આર્ટિકલ 245, રીડ વિથ ધ એન્ટ્રી નંબર 97. Any amendment in the law within the meaning of Article 13 subclause 2, if it violates fundamental rights, then it is declared as a void. આમાં એમને ફરી એ પણ વાત જે ઓવરરુલ કરી, જે શંકરી પ્રસાદમાં કહી હતી કે જે અમેન્ડમેન્ટ હશે એને લો નહીં કહેવામાં આવે અંડર આર્ટિકલ 13, કેમ કે આર્ટિકલ 13 જે છે, આર્ટિકલ 13-2 એ વોટ ઇઝ લો ની ડેફિનેશન આપે છે, ડિફાઇન કરે છે કે શું શું કઈ કઈ વસ્તુ લો હોઈ શકે. પણ એમાં એમને એવું કહ્યું હતું કે અમેન્ડમેન્ટ જે થાય, કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ, એ લો નહીં બને. પણ આ કેસની અંદર એમને એવું સ્પષ્ટ કર્યું કે કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ ને પણ લો કહી શકાય છે અંડર આર્ટિકલ 13-2, અને તેથી જો એવા કોઈ પણ અમેન્ડમેન્ટ બને કે જે ફંડામેન્ટલ રાઇટ્સને એબ્રીચ કરતા હોય કે એમને કટેલ કરતા હોય, તો એવા જે અમેન્ડમેન્ટ છે એને ડિક્લેર વોઇડ કરવામાં આવશે, એમને કન્સિડર નહીં કરવામાં આવે. આમાં એમને આ ડિસિઝન પછી 24th અમેન્ડમેન્ટ માંથી જે આના પછીનો એક અમેન્ડમેન્ટ આવ્યો 24th અમેન્ડમેન્ટ, અને એમાં શું થયું કે જે ગોલકનાથના કેસમાં જે જે એમને રૂલિંગ આપ્યું હતું અને જે જે એમને ડિસિઝન આપ્યું હતું એના એક સોલ્યુશન તરીકે અને એક એને તોડીને પાર્લામેન્ટની ઓથોરિટી વધારવા માટે આમાં એમને બે ક્લોઝ એડ કર્યા. આર્ટિકલ ક્લોઝ 4 એડ કર્યો આર્ટિકલ 13માં, જે એવું કહે છે કે કોઈ પણ અમેન્ડમેન્ટ જે આર્ટિકલ 368 પરથી જે અમેન્ડ થશે એના પર કોઈ પણ જે લો છે એના કોઈ પણ લાગુ નહીં પડે. ઇટ મીન્સ દેટ આર્ટિકલ 13 વિચ સ્ટેટ દેટ નથિંગ ઇન ધીસ આર્ટિકલ શેલ અપ્લાય ટુ એની અમેન્ડમેન્ટ. એટલે આર્ટિકલ 13 શું કહે છે કે લો કોઈ પણ એવો ન હોવો જોઈએ કે જેનાથી પાર્ટ 3નું હનન થાય, કે ફંડામેન્ટલ રાઇટનું હનન થાય એવો ન હોવો જોઈએ. પણ આમાં જે આર્ટિકલ 13માં ક્લોઝ 4 એડ કરીને 24th અમેન્ડમેન્ટમાં એમને એવું કહ્યું કે કોઈ પણ અમેન્ડમેન્ટ 13 કોઈ પણ અમેન્ડમેન્ટ પર જે 13નો ક્લોઝ છે એ લાગુ નહીં પડે. ફર્ધર એમને આર્ટિકલ 3 એડ કર્યું અંડર આર્ટિકલ 368માં. એમાં એવું કીધું કે નથિંગ ઇન આર્ટિકલ 13 શેલ અપ્લાય ટુ એની અમેન્ડમેન્ટ. એટલે કોઈ પણ લો બનાવવા માટેના જે પણ ક્રાઇટેરિયા 13ની અંદર આપેલા છે એ પણ કોઈ લાગુ નહીં પડે કોઈ પણ અમેન્ડમેન્ટ પર. આના પછી જે લેન્ડમાર્ક જજમેન્ટ આવ્યું કેશવાનંદ ભારતીનું, કેશવાનંદ ભારતી વર્સિસ સ્ટેટ ઓફ કેરલા 1973માં, આ લેન્ડમાર્ક જજમેન્ટ પણ કહેવાય છે. અને આના સાથે સાથે આપણે જે થિયરી ઓફ બેઝિક સ્ટ્રક્ચર ભણવાનું છે એ પણ આના પછી સ્ટાર્ટ થશે, કેમ કે આ જે ડિસિઝન આવ્યું એના પછી ડોક્ટ્રિન ઓફ બેઝિક સ્ટ્રક્ચર એ જે આપણને આપવામાં આવ્યું એ આપણને આ કેસ પરથી મળ્યું છે. આ કેસમાં એવું કહેવામાં આવ્યું, આ કેસમાં પિટિશનરે 24th અમેન્ડમેન્ટ, 25th અને 29th ત્રણે અમેન્ડમેન્ટને ચેલેન્જ કર્યા. આમાં સુપ્રીમ કોર્ટ અપહેલ્ડ વેલિડિટી ઓફ અમેન્ડમેન્ટ એન્ડ કન્ફર્મ દેટ કે જે 25th અમેન્ડમેન્ટ હતું એનો પાર્ટ 1 અપ્રુવ્ડ રાખ્યો, કન્ફર્મ રાખ્યો, અને એનો જે પાર્ટ 2 હતો એને વોઇડ ડિક્લેર કર્યો, કેમ કે એ કોન્ટ્રાવેન્શન કરતું હતું બેઝિક સ્ટ્રક્ચરનું.
હવે આ કેસની અંદર કન્સેપ્ટ ઓફ બેઝિક સ્ટ્રક્ચર આપવામાં આવ્યો. એમાં એમને કીધું કે બેઝિક સ્ટ્રક્ચર એ કોઈ પણ લિમિટેડ વસ્તુ નથી, પણ એ કન્સેપ્ટ છે. બેઝિક સ્ટ્રક્ચર એટલે જે કોન્સ્ટિટ્યુશન આપણને આપેલું છે એનું જે મતિતાર્થ છે, એનો જે ભાવાર્થ છે, એ ચેન્જ ન થવો જોઈએ. અને એવું કોઈ પણ એવું રૂલિંગ છે કે કોઈ પણ એવો કાયદો છે કે એનું જે મેઇન ભાવ એ જો નષ્ટ કરી દે તો એવો ન થવો જોઈએ. એટલા માટે કન્સેપ્ટ ઓફ બેઝિક સ્ટ્રક્ચરમાં ઘણા ખરા જે પોઈન્ટ છે એ ઉમેરાતા ગયા ટાઈમ ટુ ટાઈમ. જે બેઝિક સ્ટ્રક્ચર છે, જે આપણે કહી શકાય કે ફંડામેન્ટલ રાઇટ્સ છે, એ બધી વસ્તુઓ કન્સેપ્ટ એમાં હોવું જ જોઈએ, કોન્સ્ટિટ્યુશનમાં હોવું જ જોઈએ. અને એની જો બાદબાકી થાય તો એ કોન્સ્ટિટ્યુશન નો જે હેતુ છે એ ફૂલફિલ નહીં થાય. એની માટે એના પછીના પણ કેસ આવ્યા, જેમ એમ નાગરાન વર્સેસ યુનિયન ઓફ ઇન્ડિયા. આમાં બેઝિક સ્ટ્રક્ચર, એમને કીધું કે બેઝિક સ્ટ્રક્ચર જે છે એ કોન્સ્ટિટ્યુશનની આઇડેન્ટિટી છે. એ કોઈ પણ એક ડેફિનેશન નથી, પણ એ કોન્સ્ટિટ્યુશનની આઇડેન્ટિટી છે. એટલે કોન્સ્ટિટ્યુશનની આઇડેન્ટિટી આપતી જે પણ એમાં પ્રોવિઝન હોવા જોઈએ એ કમ્પલસરીલી હોવા જોઈએ. એને તમે અબ્રીજ નહીં કરી શકાય અને એને તમે કોન્સ્ટિટ્યુશનમાંથી કાઢી પણ નહીં શકાય. હવે કેશવાનંદ ભારતીના કેસ પછી બેઝિક સ્ટ્રક્ચરમાં રૂલ ઓફ લો, જ્યુડિશિયલ રિવ્યૂ, ડેમોક્રેસી, ફ્રી એન્ડ ફેર ઇલેક્શન, આ બધી વસ્તુઓને પણ એની આઇડેન્ટિટી તરીકે એક્સપ્લિસિટલી એક્સેપ્ટ કરવામાં આવી. એના પછી મિનેરાવા મિલ્સ વર્સેસ યુનિયન ઓફ ઇન્ડિયાનો કેસ 1980 થયો હતો. એમાં પણ જે બેઝિક કન્સેપ્ટ છે, ફંડામેન્ટલ રાઇટ્સ, જ્યુડિશિયલ રિવ્યૂ, આ બધાને એમને એક્સેપ્ટ કર્યા એઝ અ બેઝિક સ્ટ્રક્ચર ઓફ કોન્સ્ટિટ્યુશન. અને મિનેરાવિલ્સ કેસમાં જે 39th અમેન્ડમેન્ટ હતું એને પણ ચેલેન્જ કરવામાં આવ્યું હતું. અને એમાં પણ જે જે એવા પ્રોવિઝન એડ કર્યા હતા આર્ટિકલ 368માં, આર્ટિકલ 4, આર્ટિકલ 5, એ બધાને એમને રિમૂવ કર્યા અને ફરીથી એની પોઝિશન જે 42nd અમેન્ડમેન્ટના પહેલાની હતી એવી એસ્ટાબ્લિશ કરી દીધી. ઇવન વામનરાવ વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયાનો કેસ 1980 થયો. એમાં એવું ક્વેશ્ચન માર્ક કરવામાં આવ્યો હતો, એપ્લિકેબિલિટી ઓફ બેઝિક સ્ટ્રક્ચર ડોક્ટ્રિન કેમ ઇન ટુ ક્વેશ્ચન, કે એમને એવું પૂછ્યું હતું આ કેસમાં કે જે બેઝિક સ્ટ્રક્ચર ડોક્ટ્રિન છે એ પ્રોસ્પેક્ટિવ છે કે રેટ્રોસ્પેક્ટિવ છે. આ કેસમાં એમને એવું ડિક્લેર કર્યું કે જ્યારથી જે દિવસે ડિસિઝન આવ્યું હતું 24th April 1973, કેશવાનંદ ભારતીનું જે દિવસે ડિસિઝન આવ્યું અને એમને ડોક્ટ્રિન ઓફ બેઝિક સ્ટ્રક્ચર જે દિવસે લેટ ડાઉન કરી હતી, એના પછીથી પ્રોસ્પેક્ટિવલી આ જે ડોક્ટ્રિન છે ફોલો કરવામાં આવશે. એના પછીથી જેટલા પણ એક્ટ 9th શિડ્યુલમાં એડ કરેલા હશે એ બધા જ્યુડિશિયલ રિવ્યુની અંદર ઇન્કલુડ કરવામાં આવશે. એના પછી આઈઆર કોહેલોને કેસમાં પણ જે 2007 ડિસાઇડ થયો એમાં પણ વામનરાવ કેસને કન્ફર્મ કરવામાં આવ્યું. આ રીતે આપણે જોઈ શકાય છે કે ઘણા ખરા અલગ અલગ ડિસિઝનમાં કન્સેપ્ટ ઓફ બેઝિક સ્ટ્રક્ચરને ફોલો કરવાનું વાત કહી છે. અને એમને એવું કીધું છે કે કોઈ પણ પાર્લામેન્ટની પાસે બધો પાવર છે અમેન્ડમેન્ટનો, એ ફંડામેન્ટલ રાઇટ્સને પણ અમેન્ડ કરી શકે છે, પણ એનું જે કન્સેપ્ટ છે બેઝિક સ્ટ્રક્ચર એટલે એનું મતિતાર્થ, એનો હેતુ એ એવો ને એવો જ રહેવો જોઈએ. એટલે ફંડામેન્ટલ રાઇટ્સને કોઈ પણ એબ્રિજ ન થાય, જે ઓલરેડી ડિસાઇડેડ રાઇટ છે એબ્રિજ ન થાય એવી રીતે અમેન્ડમેન્ટ લાવી શકે છે. ધીસ ઇઝ ઓલ અબાઉટ કન્સેપ્ટ ઓફ અમેન્ડમેન્ટ અને કન્સેપ્ટ ઓફ બેઝિક સ્ટ્રક્ચર. ઇફ યુ હેવ એની ક્વેરી યુ કેન કોન્ટેક્ટ મી. થેન્ક યુ.